કહું છે હા અતિશય એટલે કે દુખે નાટું દબાઈ બેસી તો મેરા બહુ પાસનો બધું અતિશય લાગે આ ભાગ વધારે દુખે છે આ કમરમાં કેવું છે કમરમાં સાહેબ આ પટ્ટા લેવલ જે આવે ને હા એ આરી બરાબર આટલું જ સાહેબ દુખે એટલે આવું સીધું કરવા જાવ ત્યારે દુખે હા એ બધા દુખે વધારે ટાઈમ બેસવાથી ઉભા રહેવાથી બધી રીતે આમાં અહીં તો અહીંયા જ બહુ દુખાય બહુ જ દુખે આમાં નીચે જોવામાં એ રીતનું ખેંચાણ તણાવ રહે બહુ બરાબર આ બધું પકડાયેલું રહેતું હોય છે ના એ થોડું થોડું રહેશે દુખાવો આરામ કરો ત્યારે વધે છે કે ભાઈ કામ કરવામાં આવે ત્યારે રાતે સાહેબ હોઈ જવું ને હા બહુ ઊંઘ આવે પછી ઊંઘ આવે પછી ખબર ના પડે સવારે ઉઠું ને તો બધું ને સવારે પકડાય એકદમ જકડી ગયું હોય આવું બરાબર હાથમાં પગમાં કઈ ઝંઝણાટ એવું કઈ ના એવું કઈ કશું જ નહીં ખાલી આ પ્રોબ્લેમ રહે છે ચીરો અને કમરનો તો આપણું શરીર જ જેવું લાગે સવારે ઉઠે બરાબર હા આમ પથ્થર જેવું લાગે આપણને કડક બધા જો નોર્મલ શરીર એવું નહીં લાગતું એમ બરાબર આપણે અહીંયા કેવી રીતના ટ્રીટમેન્ટ કરીએ ખ્યાલ છે ને તમને હા એ તો સાહેબ મેં વિડીયો જોયા હતા બધા એટલે ખ્યાલ એમાં કેવું હોય કે આ બધી ગાદી હોય ને મણકામાં ગાદી એની પર દબાણ આવતું હોય ને ત્યારે દુખાવો વધે એવું છે મણકામાં તમને કોઈ પ્રોબ્લેમ નથી મણકામાં જે ગાદી હોય ને એનો પ્રોબ્લેમ છે બરાબર અહીંયા ઊંધા સુઈ જાઓ માથું અંદર સાહેબ જોઈએ એટલે આપણે આ કમર નીચે આવી જવું એવું જરૂરી નહીં આટલું રહે છે બહુ એના માટે એક્સરસાઇઝ હું તમને બતાવીશ થોડુંક છે ખાડો વધારે રહે છે હા ઢીલું રાખો એકદમ આ બાજુ ફરી જાઓ મારી બાજુ પડતું કરવાનું બસ આ પગને વાળી દો ગુડ અને સીધો કરો પકડો હાથને બસ છે ને ઉપર જોડો રિલીઝ કરીને થોડું નીટું ચેસ્ટ ને ઢીલો છોડ દો સીધા પેલી બાજુ ફરી જાઓ આ પગ વાળી દો પકડો હાથને ઢીલું છોડ દો સરસ ઊંધા સુવાનું છે માથું અંદર મોડા પડી 12 રૂપિયા જોઈ હા જો હાથ છે ને અહીંયા બંને થોડા નીચે અને ઢીલું છોડ દો હા નીચે છોડ દો ઢીલું રાખો ઢીલું છોડ દો ઢીલું
ઢીલું. ઢીલું રાખો. સીધા સુઈ જાઓ. માથું વચ્ચે રાખો. હાથ સીધા નીચે કરી દો. બસ. કાર્ટૂન મજા છે. ઢીલું રાખો. બેસી જાઓ બાજુ. નીચું બહુ નહીં જોવાનું, સામે જ જોવાનું. ઉપર નીચે જુઓ તો નીચે આયા એના કરતા કેવું લાગે? એ વખતે સારું લાગે છે. પેલું તો જબ કળશ બોલે. અત્યારે બોલે છે. પછી રિલીઝ કરી દેની. ઢીલું છોડો. બંને હાથ છે ને અહીંયા રાખો. પકડો હાથને. ફીટ પકડો. આંગળીઓ ભેગી કરો. હા. બંને હાથ છે ને આગળ ભેગા કરો. સામે જો ઉપર. ભેગું કરો. બસ ટાઈટ રાખો. ઓકે. નીચે. આ પછી તમારે આપણું સીધો કરવાનો છે. બરાબર? તમારે બેસવામાં પણ સીધું રાખવાનું. કામ કરતી વખતે પણ સીધું. ત્યારે જલ્દી મળશે. જો અત્યારે કેટલો ફરક લાગે છે? હજી બાકી છે ટ્રીટમેન્ટ. કેટલો લાગે છે ફરક? સારું બે છે સર. બાકી તો થોડું લાગે, થોડું ભરાવ લાગતું, થોડું ઓછું થયું. ફરક પડે.
હવે રિલીઝ નહીં લઈ